1 થી 100 ની વચ્ચે કેટલી પૂર્ણઘન સંખ્યા આવે છે? સો અમુક મિત્રો અહીંયા શબ્દોની ગેમ થઈ જાય, તો શબ્દોમાં તમારી જોડે કોઈ પ્રોગ્રામ ના ગોઠવાઈ જાય, કોઈ સ્કીમ ના થઈ જાય, એનું ધ્યાન રાખજો. તમને પૂછ્યું છે વચ્ચે, અને એક બીજો શબ્દ આવે સુધી. 1 થી 100 સુધીમાં કેટલી પૂર્ણઘન સંખ્યા, અને 1 થી 100 ની વચ્ચે કેટલી પૂર્ણઘન સંખ્યા? તો જ્યારે 100 સુધીમાં પૂર્ણઘન સંખ્યા કેટલી? તો કે 1 નો ઘન 1, 2 નો ઘન 8, 3 નો ઘન 27, 4 નો ઘન 64, 5 નો ઘન 125, 100 થી વધી જાય. તો જ્યારે એવું કે ને 1 થી 100 સુધીમાં કેટલી પૂર્ણઘન સંખ્યા આવે, તો આ 4 આવશે. પણ તમને એવું પૂછે કે 1 થી 100 ની વચ્ચે, એટલે આ તમારે 2 થી લઈને 99 સુધી ગણવાની. 1 થી 100 ની વચ્ચે એટલે એક પોતે એમાં ના ગણાય. તો જવાબ તમારો આવશે કેટલો? તો કે 3. 1 થી 100 ની વચ્ચે 3 પૂર્ણઘન સંખ્યાઓ છે, ખાસ ધ્યાન રાખજો.